समाचारमां आગળ વાત કરીએ તો કિસાન સંઘનું ગુજરાત સરકારને અલ્ટિમેટમ જોવા મળી રહ્યું છે। કૃષિ વીજ જોડાણમાં મીટર પ્રથા બંધ કરવાની માંગણી કરવામાં આવી રહી છે। મીટર પ્રથા મરજિયાત બનાવવામાં આવે તેવી માંગણી કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે। 15 જૂન સુધી સરકાર નિર્ણય નહીં કરે તો આંદોલન કરવામાં આવશે। ઉલ્લેખનીય છે કે 15 જૂનથી તાલુકા મથકે આવેદનપત્ર પણ આપવામાં આવશે। 4 જુલાઈએ જિલ્લા મથકોએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। तो आज मुद्दे अपनी साथ चर्चा करवा माटे महामंत्री भारतीय किसान संघ रमेश पटेल जोड़ाई चुक्या है। रमेश जी, वीटीवी न्यूज में आपनु स्वागत है। सौ प्रथम आपने प्रश्न ये पूछवा मांगीश, हकीकत में कि आ मीटर जोड़ाण जे छे, खास करीने कृषि मीटर जोड़ाण छे, ते शू होय छे अने तेना कारणे कई प्रकार अत्यारे खेडूतोने मुश्केलीनो सामनो करवो पड़े छे? नमस्कार, अत्यारे हाल गुजरातनी अंदर खेडूतोने सिंचाई माटे वीजळीनी व्यवस्था सरकारे बे रीते करी आपेली छे। एक सिंचाईनी व्यवस्था छे के भाई हॉर्स पावर आधारित के जेना वार्षिक उच्चक पैसा भरवाना होय छे, एनु बिल दर बे मासे आवतुं होय छे। बीजी एक व्यवस्था छे के मीटर आधारित, मीटर आधारित में बे भाव छे। एक भाव छे 80 पैसा प्रति युनिट वत्ता 20 रूपया फिक्स चार्ज, 60 पैसा प्रति युनिट वत्ता 20 रूपया फिक्स चार्ज। 2003 पहला गुजरात ना कनेक्शन 1987 में भारतीय किसान संघे आंदोलन कर्यु हतु अने हॉर्स पावर आधारित वीज जोड़ाण आपवा एवा आंदोलन ना अंते 2003 सुधी हॉर्स पावर आधारित वीजळी गुजरात ना खेडूतोने मळती हती। 2003 पछी वीज नियम इलेक्ट्रिकसिटी वीज नियमन पंचनी जे कलम 55 हती अने केन्द्र सरकारे जे लागू करी हती एना पछी बधा ज कनेक्शनो मीटर आधारित कनेक्शनो आव्या छे। एनी अंदर पण तत्काल मीटर जे बोर ले छे जे खेडूत एने 80 पैसा प्रति युनिट अने 20 रूपया फिक्स चार्ज छे, एनु मासिक बिल आवे छे। एज रीते 60 पैसा ज्यारे एने 5 वर्ष पूरा थाय छे त्यारे एने 60 पैसा लागे छे अने 20 रूपया फिक्स चार्ज, एने पण मासिक बिल भरवानुं थतुं होय छे। बन्नेनी अंदर ज्यारे गेप जोईए छीए तो हॉर्स पावर आधारित जे बिल छे ए 100 एचपी नी मोटर होय तो वार्षिक एने 66,500 रूपया भरवाना थाय। 8 कलाक वीजळी सरकार आपे छे, एज 8 कलाक वीजळी मीटर आधारित जे कनेक्शन थी बोर थी जे खेडूत वापरी रह्यो छे एने 1,09,000 थी 1,29,000 रूपया जेटलू बिल खेडूते भरवू पड़तू होय छे। आनी अंदर जे मोटी गेप छे, सरकार 66,500 हॉर्स पावर आधारित जे खेडूतोने आपे छे एने अमे आवकारीए छीए, एमां अमने कोई वांधो भी नथी। जी, एक सरकारनुं सारुं काम छे एने अमे आवकारीए छीए, पण साथे साथे 2003 पछी सरकारे जे पण वीज कनेक्शनो मीटर आधारित खेडूतोने आप्या छे, खेडूतोए होसे होसे ज्यारे जरूरियात हती त्यारे मीटरो लीधा छे, परंतु अत्यारे ज्यारे पाणीना स्तर दिवसे दिवसे नीचा जता जाय छे त्यारे पाणीनो आवड़ो पण नीचो गयो छे, एटले खेडूतने ए वीजळी मोंघी पड़ती थई छे। एटले गुजरात भरना खेडूतोए भारतीय किसान संघने रजूआत करी के भाई अमने शा माटे अन्याय, अमने अमारे केम 1,09,000 अथवा 1,29,000 रूपया भरवा पड़े? तो आ बाबते भारतीय किसान संघे घटतू करवू जोईए। भारतीय किसान संघे नित्य अने स्थायी चालतू संगठन छे, ग्राम समिति थी लई अने राष्ट्रीय समिति सुधी एनी समिति होय छे। ए समितिनी अंदर ज्यारे ज्यारे खेडूतो अमारी बैठको थती होय त्यारे खेडूतोनी आ डिमांड आवती होती होय, એટલે ખેડૂતોને જે અન્યાયની બાબત આવી છે એનો ન્યાય આપવા માટે ભારતીય કિસાન સંઘે ગુજરાત સરકારને વિનંતી કરી છે અને અલ્ટિમેટમ પણ આપ્યું છે કે ભાઈ આ બંને વચ્ચેનો જે તફાવત છે દૂર કરવો જોઈએ। કારણ કે સરકાર જ્યારે એમએસપી નક્કી કરતી હોય છે ત્યારે જે વીજના પાણીના ભાવ ખર્ચના ભાવ બાંધતી હોય છે ત્યારે આ ડિફરન્ટ કંઈ અલગ આપતી હોતી નથી। માન્ય કૃષિ મંત્રીશ્રીને પણ અમે રજૂઆત કરી હતી અને માન્ય ઉર્જા મંત્રીશ્રીને અમે વારંવાર રજૂઆત કરી હતી કે ભાઈ આનો કઈક નિવેડો લાવો, એકનો ગોળ ને એકનો ખોર ના હોય શકે। આપણે તો સરકાર એટલે ખેડૂતોના હમદર્દી હોય એટલે બધાને સરખો ન્યાય દેવો જોઈએ। એ સરખા ન્યાયની બાબત અમે સરકાર શ્રી સમક્ષ મૂકી છે કે ભાઈ તમે આ જે વીજ મીટર વાળા ખેડૂતો છે એને સમાન સિંચાઈ સમાન વીજ દર હોવો જોઈએ, બંનેની પડતર કિંમત એક આવી જોઈએ, એ એક આવવાની માગણી અમે
ઉર્જા મંત્રીશ્રી સમક્ષ મૂકી હતી. ઉર્જા મંત્રીશ્રીએ જે તે વખતે વિચારણામાં વિષય લીધો હતો, પરંતુ હવે હવે ખેડૂતોની ધીરજ ખૂટી છે કે ભાઈ હવે ક્યાં સુધી વિચારણા, હવે કંઈક નક્કર પગલાં લે. એટલે અમે મહેસૂલ મંત્રી અરે ઉર્જા મંત્રીશ્રીને નક્કર પગલાં લેવા માટેનું અલ્ટિમેટમ આપ્યું હતું કે ભાઈ 10 જૂન સુધી તમે તમારે જે કંઈ પણ નિર્ણય લેવો હોય લઈ લેજો. 10 જૂન પછી 15 જૂને ભારતીય કિસાન સંઘ તમામ તાલુકાએ જ્યાં મીટર પ્રથા વધારે આક્રમક હશે ત્યાં વધારે ખેડૂતો જોડાશે. અને ક્યાંક કદાચ આ મુદ્દો ઓછો લાગતો હશે જ્યાં પાણીના સ્તર ઊંચા હશે અને મીટર એને પોસાતું છે તો એ ખેડૂતો આમાં ભાગ નહીં લે. પણ જ્યાં અમે તો બધા જ ખેડૂતો માટે આહવાન કર્યું છે કે ભાઈ એક ખેડૂતની સમસ્યા એ સમગ્ર ખેડૂતની સમસ્યા છે, ક્યાંય આપણને લાગતું નથી, પણ ક્યાંક બીજા વિષયમાં આપણી સમસ્યા આવશે તો આ ખેડૂતો આપણી જોડે ઉભા રહેશે. ચોક્કસ સમગ્ર ગુજરાતમાં શું આની અંદર વચલો રસ્તો એવો નીકળી શકે ખરા? સરકાર ધારે તો કે જે જગ્યાએ પાણીના તળ છે તે નીચા જતા રહ્યા છે તેના માટે રાહતરૂપી નિર્ણય લઈ શકે સરકાર, તેમને કોઈ રાહત આપી શકે અને અન્ય જગ્યાએ નિર્ણય યથાવત રાખે, આવું કોઈ થઈ શકે ખરા? અમે તો સરકારને એવી માંગણી મૂકી છે કે ભાઈ બધા ખેડૂતોને તમે સરખા રાખો, અમારા માટે કોઈ વાલો દવાલો ના હોઈ શકે. બરાબર. ભારતીય કિસાન સંઘ એ સમગ્ર ખેડૂતોનું સંગઠન છે, એટલે અમે માંગણી બધાને જ મૂકી છે. પરંતુ ક્યાંક એવું પણ આવવાનું છે કે જ્યાં પાણીના સ્તર ઊંચા છે અથવા એને કનેક્શન છે અને એને પૂરતું 8 કલાક વીજળી નથી ચલાવવાની, તો એ લોકો આપોઆપ આમાં નહીં જોડાય. અમે એને અમે અમારી માંગણી છે કે ભાઈ 66,500 છે, માનો કે કોઈ ખેડૂત એવો હશે કે એના વાર્ષિક મીટરનું બિલ 66,500 નહીં થતું હોય તો એ અમારે આપોઆપ નીકળી જવાનું છે. અમારી માંગણી તો જે ખેડૂતોને લિટરલી અન્યાય થઈ રહ્યો છે એ ખેડૂતોનો વાંક ગુનો શું, એને કેમ આપણે સરખી રીતે ના રાખી શકીએ, એવી એ ભારતીય કિસાન સંઘની માંગણી છે. રમેશભાઈ, એક પ્રશ્ન એ પણ અહીંયા ઉઠે છે, જ્યારે આપ કહી રહ્યા છો વાલા દવલાની નીતિ સરકાર દ્વારા રાખવામાં આવી રહી છે, એક તરફ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરી રહી છે, ત્યારે આજે નિર્ણય છે અને જે અત્યારની નીતિ છે રાખો નહીં. હા જી જી કો એટલે મારો પ્રશ્ન એ જ હતો કે એક તરફ સરકારે એવું કહી રહી છે ખેડૂતોની આવક ડબલ કરવી છે, ત્યાં બીજી તરફ જ્યારે આ પ્રકારના નિર્ણયો છે તેનાથી કેટલી અસર પડશે? વાલા દવાલાનો ભારતીય કિસાન સંઘનો એવો કોઈ આક્ષેપ નથી. ખેડૂત અમારા માટે બધા સરખા છે, એ ખેડૂતોને લાભ મળતો તો એ પણ સારી બાબત છે. જ્યાં સુધી મીટર આધારિત બોર હતા પાણી મળતું હતું ત્યાં સુધી ખેડૂતે બૂમ પણ પાડી નથી. ખેડૂતે જ્યારે એને મોંઘું પડવા માંડ્યું છે હવે કે ભાઈ હવે અમને પોસાતું નથી, અમને બજાર ભાવ સરખા જ મળી રહ્યા છે, અમના બાબતે અન્યાય થઈ રહ્યો છે, એટલે ભારતીય કિસાન સંઘે આ વિષય ઉઠાવ્યો છે. ભારતીય કિસાન સંઘનું એક પહેલાથી એક મોટિવેશન રહેલો છે કે ભાઈ રાષ્ટ્રહિતને ધ્યાને રાખી અને ખેડૂતને જે કંઈ પણ તકલીફ પડતી હોય એ યોગ્ય જગ્યાએ એની રજૂઆત કરવાની. ભારતીય કિસાન સંઘ પહેલા વાત મુલાકાત અને પછી આંદોલન ઉપર આવે છે. રમેશભાઈ, આપે જે રીતે કહ્યું સરકારમાં અનેક વખત રજૂઆત પણ થઈ, આપે જે રીતે કહ્યું સરકારમાં રજૂઆત થઈ, કૃષિમંત્રીને રજૂઆત થઈ, ઉર્જામંત્રીને રજૂઆત થઈ, હવે નિરાકરણ નથી આવ્યું. આગામી દિવસોમાં જ્યારે આંદોલનના એંધાણ આપના દ્વારા મૂકવામાં આવ્યા છે, કઈ પ્રકારે આંદોલન આગળ વધશે, કઈ પ્રકારે આપણું વિરોધ પ્રદર્શન રહેશે અને કઈ પ્રકારને સરકારને ઝુકાવવા માટેના પ્રયાસ થશે? સરકારને ઝુકાવવા માટેના અથવા કોઈને પાડી દેવાનું એ ભારતીય કિસાન સંઘનું ક્યારે મોટિવેશન રહ્યું? ભારતીય કિસાન સંઘનું તો પહેલાથી એક જ મોટિવેશન રહ્યું છે કે જે પણ ખેડૂતનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય છે એ પ્રશ્ન સરકાર પૂરો કરે. અત્યારે અમે સરકારને આવેદનપત્ર એટલા માટે આપ્યું, પહેલા વાત અને મુલાકાત કરી કે ભાઈ આ વિષય બરાબર તમારે સમજવો જોઈએ, આમાં ખેડૂતને અન્યાય થાય છે, સરકાર નહીં સમજી શકી અથવા એની કોઈ મજબૂરી હશે સરકારની, એ સરકારનો વિષય છે. ભારતીય કિસાન સંઘે ખેડૂતોને આહવાન કર્યું છે કે આપણી વાત, આપણો વિચાર, આપણો વિચારને વંટોળમાં પરિવર્તિત કરવાનો છે. વંટોળમાં પરિવર્તિત થશે તો જે પ્રોટેક્ટ કરીને આગળ ચાલશે એને ફાયદો થશે, અને પ્રોટેક્ટ કરીને આગળ નહીં ચાલે તો એને નુકસાન થશે, એ સરકારનો વિષય છે, એ ભારતીય કિસાન સંઘનો વિષય નથી. ભારતીય કિસાન સંઘનો વિષય છે કે પ્રશ્નને વાચા આપવાનો. ભારતીય કિસાન સંઘે એ વાતને વાચા આપવા માટે ખેડૂતોને આહવાન કર્યું છે. એનું પહેલા તબક્કાનું કામ એટલે 15 જૂને દરેક તાલુકા મથક ઉપર
भारतीय किसान संघना कार्यकर्ता अने खेडूतो आवेदन पत्र आपशे अने धरना उपर बेसशे। रमेशभाई अंतिम प्रश्न आपने पूछवा मांगीश, जे प्रकारे अत्यारनुं आपे जे रीते विवरण कर्युं ए प्रकारे सरकारनी योजनाओ छे अने अलग अलग भाव छे, तेना कारणे खेडूतोने खास करीने ज्यारे उनाळु पाक अत्यारे चाली रह्यो होय, सिंचाईनो समय आवनारा दिवसोमां आवशे, तो तेनाथी केटलुं नुकसान जाय तो सरकार आ निर्णयनी अंदर फेरफार न करे तो? સરકારને નુકસાન નહીં જવાનું, ખેડૂતને નુકસાન જઈ રહ્યું છે। અત્યારે ખેડૂતના પર બોરે કોઈ બોરના 5000 25000 30000 નું વાર્ષિક નુકસાન જતું હોય છે। હવે તમે વિચાર કરો કે ગુજરાતની અંદર 9 લાખ કનેક્શનો હોર્સ પાવર વીજળીથી મીટર આધારિત કનેક્શન છે, 9 લાખથી પણ વધારે, એની અંદર 4.5 લાખ કનેક્શનો એવા છે કે જે આ સીધી રીતે આની ઇફેક્ટ થાય છે, કે એને નુકસાન પડી રહ્યું છે। તો 4.5 લાખ ઇન્ટુ તમે આંકડો કાઢો તો કેટલો બધો આંકડો થાય। એટલે અમે ભારતીય કિસાન સંઘ સરકારને વિનંતી કરે છે કે ભાઈ સરકાર જયારે આટલું મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉભું કરતું હોય, આટલી બધી સરકારને આવક થતી હોય, તો આ આવક તો આ આવકની જોગવાઈ કરવી એ તો કઈ મોટી વાત નથી સરકાર માટે। તો સરકાર આ ઝડપથી આનું નિરાકરણ લાવી અને ખેડૂતોની વારે આવે। હું બીજા કોઈ સંગઠનની વાત નથી કરતો, બીજા કોઈ સંગઠનો એવા હોઈ શકે કે ભાઈ હમસે જો ટકરાયેગા મિટ્ટી મેં મિલ જાયેગા, અમારું એવું છે જ નહીં, હમસે જો ટકરાયેગા હમે મિલ જાયેગા। અમે બીજા કોઈ સંગઠનનો વિરોધ ભી નહીં કરતા, સરકાર બીજા સંગઠનોને જ્યારે સરકારનું આમ કહેવાય ને કે આમ ગળું પકડે અથવા મોટું આંદોલન કરે તો સરકાર તરત ઝૂકી જાય છે। આ તો 18 આલમના ખેડૂત છે, 18 વર્ણના ખેડૂત છે, તો આ ખેડૂતો માટે સરકારે મોટું મન રાખી અને આનો ત્વરિત નિર્ણય જાહેર કરવો જોઈએ, જેથી કરી ખેડૂતોએ રસ્તા ઉપર ના આવવું પડે। આવનાર સમય વાવણીનો છે, ખેડૂતને બે બાજુ નુકસાન જવાનું છે। ખેડૂત પોતાની માંગ લઈ જયારે રસ્તા ઉપર આવશે તો એને પાકની વાવણીમાં પણ એનો સમય બગડવાનો છે। તો સરકાર શું કામ આ નિર્ણય માટે આમ લેટ કરી રહી છે? આ નિર્ણય ત્વરિત ઉકેલી દેવો જોઈએ કે ભાઈ આ માંગણી એમની વ્યાજબી છે તો અમે એનો ખેડૂતો પાસેથી સહાનુભૂતિ લેવા માટે કદાચ નિર્ણય પાછળ ઠેલવે, આવું આપને લાગે છે? બાકી તો અત્યાર સુધીમાં નિર્ણય લેવાઈ ગયો હતો। સરકાર એ સરકારનો વિષય છે, ચૂંટણી ક્યારે આવશે, કેવી રીતે થશે એ સરકારનો વિષય, એ લોકતંત્રનો વિષય, એ ભારતીય કિસાન સંઘનો વિષય કાલે પણ નહોતો, આજે પણ નથી। ભારતીય કિસાન સંઘ એવું છે નહીં કે ચૂંટણી આવવાની છે એટલે વિષય લઈને આવી ગયું। ભારતીય કિસાન સંઘની માંગ જૂની હતી, પરંતુ ખેડૂતો એ વખતે ચલાવી બી લેતા હતા કે ભાઈ ચલો પાણી છે તો આપણે અત્યારે વાવણી કરી લઈએ એમ। અત્યારે પાણી નથી, ખેડૂત બરાબર પીસાયો છે, ખેડૂતને રિયલાઇઝ થાય છે કે ભાઈ આપણને બંનેને એમએસપી ના ભાવ સરખા મળી રહ્યા છે તો આપણને નુકસાન કેમ। એટલે ખેડૂતે એની વાત ભારતીય કિસાન સંઘ આગળ મૂકી છે અને ભારતીય કિસાન સંઘે સરકાર આગળ વાત મૂકી છે। એટલે સરકારે ચૂંટણી લક્ષી જો ધ્યાને રાખીને નિર્ણય લેવાની હોય તો એ સરકારની ભૂલ છે। અત્યારે સરકારે આને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ કે ભાઈ ખેડૂતને જે અન્યાય થાય છે એમાંથી આપણે કેવી રીતે ખેડૂતને બહાર કાઢી શકીએ, એ સરકારનું મોટિવેશન હોવું જોઈએ। ચોક્કસથી રમેશભાઈ અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર।